વાત છે, પણ કેટલા બધા સમાજોમાં દીકરી પરણીને આવે એટલે પોતાની દીકરી કંઈ બી પહેરતી હોય, પુત્રવધુ એ સાડી જ પહેરવાની, આવો આગ્રહ હોય. આપણે બધા કપડા ઉપરથી માણસને જજ કરીએ છીએ, કોણ શું પહેરે છે. ભગવા પહેરે એટલે પવિત્ર, પંજાબી પહેરે અથવા પેન્ટ પહેરે એટલે એ મોડર્ન. કપડા તો તમારી સગવડનો એક ભાગ છે, તમે શું પહેરો છો એની સાથે તમારા અસ્તિત્વને કોઈ લેવા દેવા નથી. બાકી ગાંધીને કોઈએ આટલું બધું માન આપ્યું હતું? કોઈ એવું ના કીધું કે સૂટ નથી પહેરતા, સ્ટાઇલમાં નથી રહેતા, હાવ બંગાર જેવા ખાદીનું આમ ઓઢીને આવી જાય છે, કશું આવડતું જ છે નહીં, કપડાં પહેરતા નથી આવડતા. વિક્ટોરિયાને મળવા ગયા ત્યારે પણ એ જ પહેરીને ગયા જે એનો પોશાક હતો. કેટલી મોટી વાત છે. ગાંધીનું દાંપત્ય જીવન, એમના લગ્ન જીવનને 58 વર્ષ થયા. 58 વર્ષ થયા ફિફ્ટી જીવનમાં જોયેલી સૌથી સુંદર સ્ત્રી કઈ બાપુ એટલે એમણે કહ્યું કસ્તુરબા તમે કસ્તુરબાના ફોટા જોયા હોય તો તમને સમજાય કે જરાય સુંદર નહોતા એટલે પૂછ્યું કે તમારા જીવનમાં જોયેલી સૌથી સુંદર સ્ત્રી કઈ તો બાપુએ કહ્યું કસ્તુરબા. પછી બીજે દિવસે બધી સ્ત્રીઓ બેસીને આશ્રમમાં ચોખા વણતી હતી એટલે કોઈકે બાની મશ્કરી કરી કે બા ગઈકાલે બાપુનો ઇન્ટરવ્યુ કર્યો ને એમાં બાપુને પૂછ્યું કે તમે જોયેલી સૌથી સુંદર સ્ત્રી કઈ, તો બાપુએ કહ્યું કસ્તુર. બીજાની મજાક કરી શકે કોઈ પણ ઉંમરે. આજના જમાનામાં પતિ પત્ની હજી તો લગ્ન નક્કી થાય એ પહેલા ઈગો પ્રોબ્લેમ શરૂ થઈ જાય. આણે આમ કેમ કીધું, આણે તેમ કેમ કીધું, આ આમ કેમ બોલ્યા, આ આમ કેમ બોલ્યા, તું મારાથી ઓછું ભણેલો છે, તારા બાપા પાસે મારાથી ઓછા પૈસા છે, તને આ નથી આવડતું, તને આ નથી આવડતું, તારી માએ તને આમ નથી શીખ્યું, તારા બાપાએ તને આમ નથી શીખ્યું. લગ્ન એ માણસને સુધારવાનો કેમ્પ નથી. આપણે બધા તો સામે કે તું આજથી દાળ ભાત ના ખા, સબડકા બોલાવીને સારી નથી લાગતી, કોક કે આવા લાલ પીળા કપડા ના પહેરીશ છે જે સારી નથી લાગતી, હવે જો બધા કેવા કલર પહેરે છે, તો પેલી કે તમે આવા વાળ ના ઓળશો તેલ નાખીને ચપ્પટ. જે માણસને જેવો છે એવો સ્વીકારી શકવાની આપણી તાકાત જ નથી. તમે કોઈ દિવસ સવારના સૂરજ ઉગતો હોય એ જોઈને એવું કીધું છે કે આમાં થોડો વધારે હોત ને સાહેબ તો એવી જબરજસ્ત લાગી હોત. તમે કોઈ દિવસ ઈશ્વરની મૂર્તિ સામે જોઈને એવું કહ્યું છે કે આના કરતા 3 ઇંચ મોટી મૂર્તિ હોત ને યાર તો જબરજસ્ત લાગતો. જે જેવું છે એવું સ્વીકારવું એ માણસ હોવાની પહેલી નિશાની છે. કારણ કે આપણા હાથમાં કશું છે જ નહીં, આપણે બધા મહા અહંકારમાં છીએ, બધું સુધારી કાઢીશું, બધું બદલી કાઢીશું, બધું એમનો કાબુ આવી જાય છે. પછી એ રોજ સવારના દાન કરે છે. મહેલના ચોગાનમાં ભિક્ષુકો એકઠા થાય અને યુધિષ્ઠિર બધાને દાન આપે, જે માંગે તે, જેને જે જોઈએ તે. એમાં એક દિવસ એમને સહેજ મોડું થઈ ગયું છે અને છેલ્લો ભિક્ષુક જે બાકી છે એને યુધિષ્ઠિર કહે છે કે ભાઈ તું કાલે આવજે, મને મોડું થાય છે. કાલિયાથે જાય છે તો કે રાજાજીએ મને કીધું કે આવતીકાલે આવજે. એટલે ભીમ જઈને રાજ્ય દરબારમાં મોટા મોટા અવાજે નગારા પીટવા માંડે છે કે વાહ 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 વાહ,
તો યુધિષ્ઠિર પૂછે છે, શું થયું આટલું બધું, કેમ વાહ વાહ કરે છે? અને ત્યારે એને ભીમ કહે છે કે કેટલી મોટી વાત છે, તમે તો કાળ પર વિજય મેળવી લીધો, આવતીકાલે આવતીકાલ ઉપર તમારો કાબુ આવી ગયો, હવે તમારે બીજું શું જોઈએ? આપણે બધા ભૂતકાળની ચિંતામાં કેટલો ટાઈમ, આમ ના કર્યું હોત તો સારું થાત ને, પેલી જમીન વેચી ના કાઢી હોત તો સારું થાત ને, મારા પપ્પાને આમ સમજણ ના પડી, મારી મમ્મીને આમ સમજણ ના પડી. 75 વર્ષના માજી હોય ને એ બી એવું કે મને એટલા માગા આવતા હતા પણ આની જોડે પરણાવે. હવે 75 હજી પણ તમે તમારી જિંદગી સાથે સમાધાન કરી શક્યા નથી, તમને ફરિયાદો જ ફરિયાદો છે. ને કેટલાક લોકો બહુ રસપ્રદ હોય, એને દરેક વાતમાં ફરિયાદ જ હોય, એમને કોઈ ચીજમાં મજા ના આવે. શહાબુદ્દીનભાઈ બહુ સરસ કહે છે, તમે કદાચ સાંભળ્યું હશે, આખી જિંદગી દીકરીના લગ્ન કરાવવા માટે આમથી આમ ફર્યા હોય, લોકોના પગથિયા ઘસ્યા હોય, અને તમને સમાચાર આપે તો કેવી રીતે આપે ખબર? જે તારે કરવું તું એ થઈ ગયું, કે શું કરે છે જમાઈ? કાંઈ નહીં, 5-6 દુકાન છે. અરે આનંદના સમાચાર નથી? અને કેટલાક એવા હોય કે દુનિયાના કોઈ પણ સમાચાર આનંદથી આપે, એમ કે અમે સવારે ચા નાસ્તો કરતા હતા, પપ્પાએ ચા પીધી, હું ખાસ લઈ આવ્યો તો ગાંઠિયા ગરમ ગરમ એ ખાધા, અને કે હજી ડાઇનિંગ ટેબલ પરથી ઉઠે ને સાહેબ એ પહેલા પતી ગયા. આ સમાચાર આવી એ ડિફરન્શિયેટ જ નથી કરી શકતા, જુદું જ નથી પાડી શકતા સુખ અને દુઃખ. અને કેટલાક લોકો એવા છે જેને માટે દુઃખ જ દુઃખ છે. એક બહુ સરસ વાર્તા છે તૈતરીય બ્રાહ્મણની. કેટલાક લોકો ભગવાન પાસે ગયા અને કહ્યું કે ભાઈ અમારે તો દુઃખ જ દુઃખ છે યાર, અમને કોઈ ચીજમાં મજા નથી આવતી, તમે કેટલું દુઃખ અમારે માટે અહીંયા સર્જન કર્યું છે. એટલે ભગવાને કહ્યું કે એવું તમારે શું કરવું છે? તો કે અમારું દુઃખ એટલે બધા પોતાના દુઃખની પોટલી લઈને ભગવાન પાસે ગયા. ભગવાને કહ્યું બધી સામે લગાડ દો, એટલે બધાએ સામે પોતાની પોટલીઓ ટાંગી દીધી. પછી ભગવાને કહ્યું અહીંયા બેસો અને નક્કી કરો, જેને જે સૌથી નાની લાગે ને એ લઈ જાઓ. એટલે બધા ઉઠીને ગયા અને જોયું તો છેલ્લે એવી ખબર પડી કે દરેક માણસ ફાઇનલી પોતાની જ પોટલી લઈને ગયો. આપણા બધા બે ટકા લોકો છે, 2%, ટ્રસ્ટ મી, 2% લોકો એવા છે જેને 2 ટાઈમનું ખાવાનું મળે છે, જેને માથે પાકી છત છે, અને જેને ભવિષ્યની ચિંતા નથી કરવી પડતી, એટલું એનું બેંક બેલેન્સ છે. આવતીકાલે સવારે શું ખાઈશું એની ચિંતા ન કરવી પડે એવા ખાલી 2% લોકો આ દેશમાં છે, અને એમાં ના આપણે છીએ. એને માટે ઈશ્વરનો આભાર. અમારા સમાજમાં બહુ જ એકતા છે, અમે કોઈને તકલીફ નથી પડવા દેતા. ખબર પડે કે આને તકલીફ છે એટલે માણસો પહોંચી જ જાય, એની મદદ કરી જ દે. હવે મારે એવું કહેવું છે કે તમારો સમાજ વિસ્તરી રહ્યો છે, લોકો વધી રહ્યા છે, બાળકોને ઘરે બાળકો આવ્યા છે, તો આ તમારી સારાઈને બીજા સમાજ સુધી પણ એક્સટેન્ડ કરો. માત્ર ખારવા સમાજ સિવાયના પણ લોકો છે કે જેમને એવું કોઈ પણ પૂછે ને તો એનો જવાબ એ છે કે ભણવાથી માણસ બનાય. જે પણ માણસ ભણે છે ને એને જગતના સારા ખોટા ભલા બુરાની ખબર પડે છે, તમારું કનેક્શન થાય છે બહારની દુનિયા પ્રત્યે. એકવાર એક માણસે કહ્યું કે આ જગતમાં પ્રોબ્લેમ શું છે?
એટલે એણે એક આવો ગ્લાસ લીધો, એમાં થોડાક કરચ લાગ મારું કામ કરું, એટલે થોડા લોકોએ કહ્યું કે કરચલા બહાર નીકળી જશે, તમે આ ગ્લાસ ઉપરથી ખુલ્લો રાખ્યો છે, બંધ તો કરો બરણી. એટલે પેલા માણસે કહ્યું કે ના, એ બહાર નહીં નીકળી શકે. કેમ? કારણ કે એક સહેજ ઉપર ચડશે ને એટલે બીજો એનો પગ પકડી નીચે ખેંચી લેશે, આમાંથી કોઈ ઉપર નહીં ચડી શકે. એક સહેજ ચડશે એટલે બીજો એને પકડી નીચે ઉતારી દેશે. વિચારી રહ્યો છે, જો કોઈ એક માણસ સમાજના ભલા માટે કંઈ કરી રહ્યો છે તો એના પગ પકડીને ખેંચવાને બદલે એને નીચેથી ધક્કો મારીને બહાર કાઢવાનો પ્રયત્ન કરો, તો કોઈ સમાજનો વિકાસ થાય. સમાજ કેમ કયો? સમાજ એટલે શું? થોડા લોકોનો સમૂહ, થોડા ભેગા થાય, બધા ભેગા થઈને પોતાની એક જ્ઞાત રચે, એક જાત રચે, એમનું ખાવાનું, એમની ભાષા, એમનું ભોજન, એમના રિવાજ, એટલું જ હોય છે. એક આખો એવો વિચાર કે જેમાં બધા ભેગા થઈને એકબીજાનું તો ભલું કરે જ, પણ પછી એક યુથ તરીકે ભેગા થઈને જગતનું ભલું કરે. જે સમાજ બીજાનું ભલું કરે છે ને, એ સમાજ વધુ ને વધુ વિકસિત થાય છે. એની પાસે વધુ ને વધુ પૈસા આવે છે, એની પાસે વધુ ને વધુ સગવડ આવે છે, એની પાસે વધુ ને વધુ જ્ઞાન આવે છે. અને જે લોકો